सलामुल्लाह अलैहा, खास करीने घना मन सुन के क्या क्या लिखी छे। हमारे त्याय बहु महान मुश्तहिद हता, हमणा हमणा एमनी वफात थई छे अमुक वर्षो पहला। एमनु नाम हतु आयतुल्लाह शहाबुद्दीन मराशी रहमतुल्लाह अलैह, महान आलिम दीन हता, અને એવા આઝાદદાર હતા, એવા મુહિબ્બે અહલે બૈત હતા, એવા ઇબાદત ગુઝાર હતા કે ઇન્સાન જોઈને સમજી ન શકે કે આ જમીન ઉપર આવો ઇન્સાન પણ થઈ શકે છે। इल्म थी मोहब्बत करवा वाला, क्यों इल्म, इल्म है मोहम्मद और आले मोहम्मद अलैहिस्सलातु वस्सलाम। मारा जवान भाइयों ने, मारी जवान बहनों ने, रिक्वेस्ट करू छू, इल्तिमास करू छू, गुजारिश करू छू, आयतुल्लाह मराशी रहमतुल्लाह अलैह नो तमने वसीयत नामो मळे लईने जरूर वाँचो, अवेलेबल छे इंटरनेट ऊपर पण छे, जरूर वाँचो। मारा बुजुर्ग ने तो कहो नहीं केम के ए तो वाँची लीधुं हशे, जवानों ने कहू छू जो ईमान में मजबूती पैदा करनी होए, ईमान में इस्तेहकाम पैदा करवो होए, आयतुल्लाह मराशी नो जे वसीयत नामो छे ने वांचो, एमा एना मोटा फरजंद ने वसीयत करे छे, ए मारा फरजंद अकबर हूं तने वसीयत करू छु, वाजिब नमाज ना कुनूत मा आ दुआ जरूर पढ़जे, اللهم اني اسالك بحق الزهراء وابيها وبعلها وبنيها وسر المستودع فيها। واجب نماز ما كون كم كم مرحوم پوتے آیت اللہ مراشی رحمت اللہ علیہ پوتے واجب نماز نا قنوت ما آ دعا پڑھتا ہتا અને એને વસિયત કરી એના ફરજંદ અકબર ને મોટા ફરજંદ ને કે તું પણ વાજિબ નમાઝ ના કુનૂત માં આ દુઆ પડતો રહેજે, તો તને તારી જિંદગી માં એ વસ્તુ દેખાશે જે કોઈ જોઈ નહીં શકે, કોઈ સમજી નહીં શકે। અહલે બૈત ની સાથે રિશ્તો, मजबूत रिश्तो राखो, मजबूत रिश्तो। मारा जवान ने, मारा जवान भाइयों आने बहनों याद राख, जो जो दुनिया में कामयाबी मेळवी होए, आखरत में कामयाबी मेळवी होए, तो डगले आने पगले जे छे अहले बैत नी साथे तमारो रिश्तो मजबूत होवो जोईए। अने खुसूसन हजरत ज़हरा सलामुल्लाह अलैहा, केम के ई सेंटर पॉइंट छे, सेंटर पॉइंट नबुवत माटे पण अने इमामत माटे। काम करो बीबी ना नाम थी, काम करो, दुआ मांगो बीबी ना नाम थी, दुआ मांगो, क्यारे क्यारे खैरात करवानो शौक थाय बीबी ना नाम थी खैरात करो, क्यारे क्यारे हदियो करवानो मन थाय बीबी ना नाम थी हदियो करो, पछी जोगो तमारी जिंदगी मां कटलो निखार आवे छे, तमारी जिंदगी मां कटली ब्यूटी आवे छे, तमारी जिंदगी मां कटली खूबसूरती आवे छे, तमारी जिंदगी मां कटलो निखार आवे छे, बीबी ना सदका थी काम करवा माटे। अमारा कटला आलिम दीन छे जेने आज अमारी दुनिया ओळखती नथी, अफसोस नी बात छे। अने हुं तो क्यारे कहू छू के जो फरी थी मने अल्लाहे जिंदगी आपी तो मारा माइंड में जे छे बे टॉपिक छे खास करीने, इंशाल्लाह जारे करे आवीश तो हुं कहीश के ई टॉपिक नु तमे अनाउंस करो, एलान करो। एक तो छे ओलामानी जिंदगी, एक एक कलाक का लेक्चर जे छे, एक एक आलिम पर एटलीस्ट जे छे 10 लेक्चर होवा जोईए, 10 आलिमों ना बारामा, 10 मजलिसो होवी जोईए 10 आलिमों ना बारामा। ई पण मारी उम्मीद छे के मारा जवान भाईओ अने मारी जवान बहनो जे छे घणो जे छे ने जाणवानुं मळशे, घणो जे छे ने शीखवानुं मळशे, घणो जे छे ने ईमान ने मजबूत करवानी वातो मळशे ओलमानी जिंदगी ना हालात थी। एक मारो ईचे उम्मीद छे, एक मारी जवान भाईओ अने बहनो माटे उम्मीद छे के हुं 10 मजलिसो जे छे ई अलमदारे हुसैनी सरकारे वफा हजरत अबुल फजल अब्बास अलैहिस्सलातु वस्सलाम ना जीवन ऊपर पढूं। पूरो अशरो पहली मजलिस थी लेने छेली मजलिस सुधी फकत अने फकत हजरत अब्बास अलैहिस्सलातु वस्सलाम। अपना जवान भाइयों ने, जवान बहनों ने खबर पड़े जे अब्बास नो आपड़े मातम करिए छे, ई अब्बास छे कोण,
એની જિંદગી કેવી હતી, એનો અમલ કેવો હતો, એનો ઈમાન કેવો હતો, એનું બચપણ કેવું હતું, એની જવાની કેવી હતી, એની ઇતાઅત કેવી હતી, એની મોહબ્બત અહલે બૈત કેવી હતી. મહાન આલિમે દીન જે શિયા દુનિયામાં બહુ પ્રખ્યાત છે દુઆઓની કિતાબના હિસાબે, એ દુઆનું કિતાબનું નામ છે મફાતિહુલ જનાન, કમ્પાઇલ બાય શેખ અબ્બાસ કુમ્મી રહમતુલ્લાહ અલયહ. એના બારામાં મળે છે. શા માટે હું તમને સંભળાવું છું? તમને એટલે સમજાવું છું કે આપણા જવાન બચ્ચાઓના માઇન્ડમાં, ભાઈઓ અને બહેનોના માઇન્ડમાં હોવું જોઈએ કે ખરેખર જો તવસ્સુલ હોય, જો વસીલો હોય, જો ફાયદો હાસિલ કરવો હોય તો એ અહલે બૈતની દાત છે, બીજી કોઈ નહીં. સાધુ સંત માટે દોરા કરાવવા માટે નહીં જાઓ. જરૂર છે, એ બધું ખોટું છે. બધું એ શું કરશે? ના બો બેઠેલો છે, ના તો નથી, ધોતો નથી. બાપાજી દરરોજ દોરો બનાવજો, દોરો બનાવજો. એ શું બનાવશે? પોતે કપડા ધરવા માટે છે જ નહીં, એમને દોરો પહેરાવે. જહાલત છે, જહાલત. અમને અલ્લાહ રસૂલ જે છે બે વસ્તુ મૂકીને ગયા છે, કુરાન મૂકીને ગયા છે, એટલે બેદ મૂકીને ગયા છે. મશહૂર આલિમ દીન શેખ અબ્બાસ કુમ્મી રહમતુલ્લાહ અલયહ જ્યારે નજફે અશરફમાં હતા, તાલીમ એને નજફે અશરફમાં હાસિલ કરી. એમની વફાત થઈ છે 1359 હિજરા, 1359 હિજરામાં એમની વફાત થઈ છે. નજફે અશરફમાં હતા. નજફે અશરફમાં એક દિવસ ઉઠે છે તો એને ફરઝંદને બોલાવે છે, દીકરાને, કે અહીંયા આવો. તો કે બાબા શું છે, ક્યાં જાઓ છો? તો કે હું જાઉં છું પડવા માટે, જાઉં છું હૌઝામાં. એ પણ પડતા થાય ને ફરઝંદ પણ. તો કે દીકરા, આજે મારી આંખમાં બહુ તકલીફ છે, મને આજે આંખ ખોલાતી નથી. હું ઘણી બધી કિતાબો લખું છું, કેમ કરું? મને લાગે છે કે હવે આંખ જે છે મારી સારી થવાની જ નથી. અલ્લાહે મારી પાસેથી તોફીક લઈ લીધી છે. તો કે એવી કેમ વાત કરું છો? લાવ હું તમારી આંખને ખોલું. તો કે તું મારી આંખને અડતો પણ નહીં. મને એવી તકલીફ છે આજ સવારથી કે મને લાગે છે કે હવે પછી મારી આંખ ખુલશે જ નહીં. આટલું બધું મારી જિંદગીમાં કામ જે છે પેન્ડિંગમાં પડેલું છે. કિતાબો એક સાથે ત્રણ ત્રણ ચાર ચાર લખું છું, હજી કમ્પ્લીટ નથી થઈ, હજી પૂરી નથી થઈ. મારી જિંદગીનો મકસદ છે આ, હું મકસદ કેમ પૂરો કરી શકું? તો કે બાબા શું કરું બોલો. તો કે ઠીક છે, અડધી કલાક પછી પાછા આવ્યા તો જોયું કે બેઠા બેઠા રોવે છે અને આંખ બંધ છે અને ફરિયાદ કરે છે, એ મૌલા તમારા શહેરમાં છું, તમારો ખાદિમ છું, તમારો ઇલ્મનો પ્રચાર કરનાર છું, નવી નસલ માટે લખવા ચાહું છું, પણ મૌલા શું કરું? દરમિયાનમાં આંખમાં તકલીફ આવી ગઈ છે. હવે તો મને લાગે છે તમે પણ નારાજ છો અને મારી આંખ મને પાછી નહીં મળે. ઈ બાપની પાસે આવે છે, દિલાસો આપે છે, બાપ કે છે જાઓ પાછા ભણવા માટે. નમાઝે ઝોહર પછી એના ફરઝંદ ઘરે આવે છે. ઝોહર પછી આવે, જોઈ ગઈ બેઠા છે, લખે છે. ઈ કહે છે કે એને નવી કિતાબ લખવાની શરૂ કરી. હું જ્યાં સુધી ઝોહર પછી આવે તો 25 પેજ જે છે લખી ચુક્યા હતા. તો કે એક વાત કરો, આ કેમ થયું? તમે આંખ જે છે અડવા નહોતા દેતા, તમે આંખ ખોલી નહોતા શકતા અને તમને યકીન થઈ ગયું હતું કે હવે તમને આંખનો નૂર પાછો નહીં મળે. તમારી આંખ જે છે ચાલી ગઈ છે, તમારું નૂર જે છે ચાલ્યું ગયું છે, તમારું કામ જે છે, તમારું મકસદ કમ્પ્લીટ પૂરું નહીં થઈ શકે. આ શું થયું છે? તો કે બસ બેઠો હતો અને બેઠો હતો, શહેજાદીની યાદ આવી. ઈમાન, રસૂલની વાલી દીકરીની મને યાદ આવી. એક વખત હું શું કરું? શહેજાદી એટલી મજલુમા છે, ઈ તો ઈ એની કબર પણ કોઈને ખબર નથી ક્યાં છે. બસ એક વખત મને યાદ આવી, મને યાદ આવ્યું કે શહેજાદીના બારામાં એક કિતાબ રાખેલી છે મારી લાયબ્રેરીમાં. મેં તારા મમ્મીને કહ્યું, જે માં ફાતિમતુ ઝહરાના બારામાં જે કિતાબ છે મને લાવીને દો. તો કે તમારી આંખમાં તો દર છે, તમે શું કરો છો?
તમે તો વાંચી નહીં શકો, તમે તો કાંઈ નહીં કરી શકો. તો કે મને શહેજાદીના બારામાં જે કિતાબ છે લાવી લીધો, કિતાબ મને તારી માં આપે છે. મેં શહેજાદીને યાદ કરીને એના જીવનના બારામાં જે કિતાબ લખેલી હતી એ મેં મારા આંખોથી મસ કરી અને મારી તકલીફ દૂર થઈ ગઈ. ઈમાન રિશ્તો મજબૂત લિંક જે છે અહલે બેત ની સાથે. ફકત કોઈ વાત કરી નહીં, એક આલિમે દીને કિતાબ લખી હતી બીબી ફાતિમાના બારામાં. ઈ કિતાબ ફકત જે છે આંખથી મસ કરે છે અને આયતુલ્લાહે અબ્બાસે કુમ્મીને શિફા મળે છે. શિફા આજે જે મફાતુલ જનાન દરેક દુનિયાના ભાગમાં મશહૂર છે. શેખ અબ્બાસે કુમ્મીએ ઘણી બધી કિતાબો લખી છે, એની એક મશહૂર કિતાબ છે સફીનતુલ બિહાર છે. દુનિયામાં કોઈને ખબર નથી, ફકત ઓલમાને ખબર છે, હોઝામાં ખબર છે કે શું શું કામ કર્યું છે. મોમિનીનમાં કોઈને ખબર નથી, મોમિન ફકત જાણે છે સફીનતુલ બિહાર. શું જાણે છે? મફાતિહુલ જિનાન. બસ મફાતિહુલ જિનાન જ્યારે માર્કેટમાં આવી અને માર્કેટમાં ફકત વાત થતી હતી અબ્બાસે કુમ્મી અબ્બાસે કુમ્મી, બીજા કોઈ આલિમ નું નામ નહીં, બસ અબ્બાસે કુમ્મી અબ્બાસે કુમ્મી. આજે ઈ આલમ છે દરેક ઘરમાં અબ્બાસે કુમ્મીની દુઆની કિતાબ હોય છે. અને જ્યાં સુધી કિતાબ રહેવાની છે ત્યાં સુધી મોમિનીને ફાયદો પહોંચશે, એટલે બેતની મોહબ્બતમાં વધારો થશે, અલ્લાહથી નજદીકી થશે અને શેખ અબ્બાસે કુમ્મીને સવાબે જારિયા મળતો રહેશે. એના ફાધર બોલાવે છે, અબ્બાસ અહીંયા આવો. બાપ તો દીકરાને જાણે જ તે, બાપ દીકરાને ન જાણે તો પછી કોણ જાણે? તો કે હે અબ્બાસ ની આટલી બધી કિતાબો લખી, માર્કેટમાં તો કોઈને ખબર જ નથી કે તે કિતાબો લખી છે. આ એક દુઆની કિતાબ, આવી કિતાબો તો પહેલા પણ લખાણી છે. આપણે તે ઓલમાએ દુઆની કિતાબો લખી છે એની પહેલા છે. મિસ્બાહુલ મુતહજ્જિદ છે, ઘણી બધા શેખ કફામી કફામીની છે કિતાબ, દુઆની બહુ મશહૂર કિતાબ છે. પણ અત્યારે દુનિયામાં મફાતુલ જનાન છે. તો કે તે ઘણી બધી કિતાબો લખી છે, માર્કેટમાં કોઈ મોમિનીને ખબર નથી. આ કિતાબ જે છે બધા જે છે બધાના હાથમાં ઈ કિતાબ છે. હરમમાં જાય છે ઈ કિતાબ છે, ઈબાદત માટે જાય છે ઈ કિતાબ છે, ઝિયારત માટે જાય છે મફાતુલ જનાન છે. આ શું તે લખ્યું છે? વાત કર મને. તો કે ફાધર તમે પૂછ્યું છે એટલે હું તમારી બારગાહમાં હાથ જોડીને તમારી ઇજ્જત કરીને હું તમને કહેવા માંગુ છું. મારી ઇન્ટેન્શન નહોતી, મારી નિયત નહોતી કે હું કોઈને વાત કરું. તો કે વાત કર, શું સચ્ચાઈ છે, એમાં સદાકત શું છે? તો કે જ્યારે મેં આ કિતાબ લખી, આ કિતાબ લખીને તરત જ તે હું સજદામાં ગયો અને સજદામાં દુઆ કરી, એ પરવરદિગારા જે ખાતૂનને રતે સૈયદતુ નિસાઈલ આલમીન બનાવી છે, હું ઈ ફાતમતુ ઝહરાની બારગાહમાં આ દુઆની કિતાબ હદિયો કરું છું. મેં મારી ફકત આજ કિતાબ રસૂલની દીકરીની બારગાહમાં હદિયો કરી છે. ઈ હદિયાનો અસર ઈ છે, મને સારી દુનિયા મફાતુલ જનાન થકી ઓળખે છે. આ શહેજાદીની બરકત છે, આ શહેજાદીનો કરમ છે, આ શહેજાદીની સખાવત છે. મુજ જૈસા હકીર ને, મારા જેવા જાહિલ ને, મારા જેવા ઇન્સાન ને રેતી દુનિયા સુધી જિંદા એ જાવેદ બનાવી દીધો છે, મને જીવતો બનાવી દીધો છે. મોહબ્બત અને લાગણી અહેલે બેત ની સાથે ક્યારે ઓળખાય છે? જ્યારે ઇન્સાન જરૂરતમંદ હોય છે, જ્યારે ઇન્સાન કાર્ય ખૈર કરવા ચાહે છે, જ્યારે ઇન્સાન નેકી કરવા ચાહે છે. મારા જવાન ભાઈઓ, મારી જવાન બહેનો, જો દુનિયામાં કોઈ વસ્તુ જો ઇન્સાનને બચાવી શકે છે તો એ મોહબ્બત અહેલે બૈત છે. આખરતમાં નજાતની ઝામિન કોઈ વસ્તુ છે તો એ કુરાન અને અહેલે બૈત છે. કબરમાં કોઈ નૂર છે તો એ કુરાન અને અહેલે બૈત છે. પુલે સિરાચે ગુજરવાની કોઈ જમાનત છે તો એ કુરાન અને અહેલે બૈત છે. ઘણી બધી વાતો છે, ઇન્શાલ્લાહ આપણી સામે હું રજૂ કરવાનો છું. એક કારણ એનો એ છે કે દુનિયામાં માઓ ઘણી છે અને ઘણી થઈ અને ઘણી થવાની છે, પણ જેવી દુખિયારી માં ફાતમતુ ઝહરા હતા એવી કોઈ
જે તકલીફ ફાતમતુ ઝહરાએ ઇસ્લામ માથે ઉપાડી છે એવી કોઈ માં જે છે તકલીફ નથી ઉપાડી શકતી. કેવો એહતરામ, કેવી ઇઝ્ઝત, કેવી રિસ્પેક્ટ. વસિયત કરી હતી મારો જનાઝો રાત માં ઉપાડજો. ક્યારેક ક્યારેક તો જનાબી ફિદ્દાની સાથે વાત કરીને રોતા હતા. જનાબી ફિદ્દા કહે છે કે શહેઝાદી શા માટે રો છો? તો કે ફિદ્દા એક વાત મને બહુ બોરાવે છે. મેં જોયું છે અહીંયા કે મૈયત જ્યારે ઉપાડે છે તો દેખાય છે, કફન તો પહેરેલી હોય છે, ચાદર ઉપર હોય છે, પણ દેખાય છે મૈયત કેટલી લાંબી છે, શરીર કેવું છે. એ પિતા મને એવી રીતે કબ્રસ્તાન તરફ લઈ જશે? એ પિતા મને એ પણ પસંદ નથી. ત્યારે જનાબે પિતા કહે છે, એ શહેઝાદી, જ્યારે હું હબશમાં હતી, ઇથોપિયામાં જ્યારે હું હતી, તો અમારે ત્યાં જ્યારે લેડીની કોઈ મૈયત થઈ જાય છે તો કોફિનમાં રાખીને મૈયત કબ્રસ્તાન તરફ લઈ જાય છે, બોક્સ બનાવવામાં આવે છે. તો કે કેવું બોક્સ છે, તું મને બનાવીને દેખા. જનાબે પિત્તા બોક્સ બનાવે છે, નમૂનો બનાવે છે. ફાતમતુ ઝહરાના લબો ઉપર મુસ્કુરાહટ આવે છે, દુઆ દે છે, પિત્તા તે મારા પરદાની હિફાઝત કરી છે. મૌલાને બોલાવે છે, આલી રાતમાં મૈયત ઉપાડજો, પણ આવી રીતે તાબૂત બનાવજો, આવી રીતે બોક્સ બનાવજો, અને બોક્સ ને બંધ કરીને મારી મૈયત લઈ જાજો. આટલી પવિત્ર ખાતું, જેટલા પવિત્ર હતા આટલા દુઃખી હતા. અને એ મુસીબતો અને મસાયબ દુનિયા માટે નહીં, દીન માટે, ઈમાન માટે, કુરાન માટે, ઇસ્લામ માટે. બસ એ શહેઝાદી આપની બારગામાં ગુલામ હાથ જોડે છે, આપને પરદાની બહુ ફિકર હતી, આપના ઘરની દીકરીઓ ઝૈનબ અને ઉમ્મે કુલસુમ ઉઘાડા માથે ગુલામોની જેમ કુફાને શામના બાજારમાં લાવવા. શહેરે કુમ્મા એક બહુ મશહૂર આલિમ દીન હતા, ઝાકિર હુસૈન પણ હતા, બહુ મહિબ હુસૈન હતા. એનું નામ હતું આયદુલ્લા સિંગવાઈ રહમતુલ્લાહ અલયે. એની અમુક મજલિસો તમે જે છે યુટ્યુબ ઉપર પણ સાંભળી શકો છો, હજી સુધી છે, ટાઈપ કરજો આયદુલ્લા સિંગવાઈ, પારસીમાં છે, જો સમજતા હો તો તમે સમજી શકો છો. અને હું જે ભણું છું એ યુટ્યુબ પર છે એની મજલિસ. મરહૂમ કે છે જ્યારે સાનિય ઝહરા ને ફાતમતુ ઝહરા ની દુખતર ને અસીર કરીને બે પરદા કરીને જ્યારે કુફામાં લાવ્યા, ઇબ્ને ઝિયાદ નું નજીસ દરબાર સજાવવામાં આવ્યું, મહેમાનો બોલાવવામાં આવ્યા, ખુશીનો સામાન તૈયાર કરવામાં આવ્યો, ત્યારે શિમર આવે છે, એ ઝૈનબ ચાલો ઇબ્ને ઝિયાદના દરબારમાં ચાલો. ઝૈનબ કહે છે, એ શિમર, હું આને આવી હાલતના ઇબ્ને ઝિયાદના દરબારમાં નહીં થઈ શકે. ક્યાં ઇબ્ને ઝિયાદનું દરબાર અને ક્યાં ઝૈનબે કુબરા સાનિયે ઝહરા? આયતુલ્લા સિંઘવે કહે છે, શિમર બહુ ઇસરાર કરે છે, બહુ જોશથી બોલે છે. એક વખત ઝૈનબ આસમાન તરફ જોવા ચાહે છે, અલ્લાહ પાસે ફરિયાદ કરવા ચાહે છે, નજર બલંદ કરી નેઝા ઉપર ભાઈ હુસૈન નું સર દેખાડું, નેઝા ઉપર ભાઈ હુસૈન નું સર દેખાણું. અરે ઝૈનબ જોઈને તડપી ગયા, આવાજ થી રોવા લાગ્યા, જોયું હુસૈન ની આંખ થી ખૂન ટપકે છે. ઝૈનબ કહે છે, ભાઈ
છે આવાજ આવી ઝૈનબ કે એમના ટપકે ક્યાં ઝૈનબ અને ક્યાં ઇબ્ને ઝિયાદ નો ધર્મ ઝૈનબ ચાલ્યા જાઓ ઇસ્લામ ની જિંદગી છે કુરાન ની જિંદગી છે الا لعنة الله على القوم الظالمين سيعلم الذين ظلموا اي منقلب ينقلبون اللهم بحق الزهراء وابيها وبعليها وبنيها وسر المستودع فيها ربنا تقبل منا انك انت السميع العليم ما تنقصي يا